હાલો. સોનુ ભાઈ જે અટકેશ આ ગામના નથી લાગતા ભાઈ. ના. સોનું ખરીદ્યું તમે? હા હા. બતાવો જરા. સોનુ જરા ઘસીને જુઓ. કપટી જીવન પથરા ઉપર સોનાનું પાણી ચડાવીને વેચી રહ્યો છે ભાઈઓ. મારો ને મેં કઈ નથી કર્યું. કાના, જોયું ને, પથરા પથરામાં કેટલું અંતર હોય છે. કોઈક માટે પથરા જીવનના ઉદ્ધારનો માર્ગ ચીંધે છે, તો કોઈક માટે પથરા એમના જીવનના કર્મોનું ફળ બનીને આવે છે. તારું જીવન આ ધરતી પર ભાર છે નરસિંહ. તારે આ તારા ભાભી માનું મેણું સમજવું હોય ને તો મેણું સમજ, પણ આ મેણું સાંભળ્યા પછી તારા જીવનમાં કંઈક ઉદ્ધાર થાય ને એવું કરજે. જય શિવ શંભુ. સાધુ બાપા, આ ત્યાં પડ્યા હતા. આમાં સોનાના સિક્કા છે. પણ આ સોનાના સિક્કા મારા નથી. પણ આ તમે જ્યાં બેઠા હતા ત્યાંથી જ મળ્યા છે. આ તમે લઈ જાઓ. ભાઈ, હું તો સંત માણસ છું. લોભ, મોહ, માયા આ બધા સાથે મારો કોઈ સંબંધ જ નથી. તમે સંસારી છો, તમે જ રાખી લ્યો. ના, મારાથી આ ન લેવાય. મહેનત વગરનું લેવું મારા સ્વભાવની વિરુદ્ધ છે. અરે પણ તમે આ સોનાના સિક્કા નહીં વાપરતા. તારા કુટુંબીજનોને દઈ દેજે, એ વાપરશે. કુટુંબ તો છે ને. હા છે ને, મોટા ભાઈ, ભાભીમાં, પત્ની બધા જ છે. જો કે મોટા ભાઈને આની જરૂર પણ છે. એમની તબિયત સારી નથી. ના ના, આ તમે જ રાખી લો. અરે પણ આ સિક્કાથી તું સારામાં સારા વૈદ્યને બોલાવી તારા મોટા ભાઈનો ઈલાજ કરાવી શકે છે. હું એમનો ઈલાજ તો કરાવીશ, પણ મારા પ્રયત્નોથી, મારા કર્મોથી કરાવીશ. એનો અર્થ એ થયો કે તને તારા મોટા ભાઈ પ્રત્યે કોઈ મોહ નથી. તો પછી તને શેનો મોહ છે? હરિના સાનિધ્યનો. ઉભો રહે છોકરા. ખરું કહું તો હું કોઈ સાધુ નથી. હું સૂર્યપુરનો રાજા નરેન્દ્રસિંહ છું. મારા દરબારમાં ઘણા લોકો કાવતરાખોર અને દગાબાજ છે. એટલે જ
હું વેશ બદલાવીને સત્યનિષ્ઠ અને પ્રમાણિક છોકરાને શોધવા નીકળ્યો હતો, જેના લગ્ન મારી એક ને એક દીકરી જે રાણી બનવાની છે એની સાથે કરાવી દઈ મારું રાજપાટ સોંપી દઉં. અને મને તું મળી ગયો. ચાલ મારી સાથે, તારા લગ્ન મારી દીકરી સાથે કરાવી સૂર્યપુરનો રાજા બનાવી દઉં. માફ કરજો, મારે રાજા નથી બનવું. તું શું મૂર્ખ છે? તને રાણીનું સુખ મળી રહ્યું છે અને ઉપરથી આ રાજપાટ. નોકર ચાકર બધું જ મળશે. તું જે કહીશ એ હાજર થશે. આ બધું સાંભળીને તારા મનમાં માયા અને લોભના ભાવ જાગૃત નથી થતા? થાય છે ને, હરિની માયા અને એમની ભક્તિના લોભની ભાવના જાગે છે. બાકી તમે જે પ્રકારની મોહ માયા અને લોભની વાત કરો છો એનાથી અલિપ્ત થઈને હું નીકળી પડ્યો છું. મહાદેવ તારી રક્ષા કરે.